Good morning, students. We have completed Unit 4 Sun Tour. Today we will learn choose the correct option, question answer, and true false. First one, choose the correct option. First one, Dash says that he is the strongest in the world. કોણે એવું કહ્યું કે દુનિયામાંથી સૌથી વધારે સ્ટ્રોંગ છે, મજબૂત છે? ધ સન, ધ મૂન, ધ અર્થ, ધ વિન્ડ. તો આન્સર શું આવશે? ડી, ધ વિન્ડ. પવને સૂર્યને કહ્યું હતું. સેકન્ડ, હુ ચેલેન્જીસ ધ વિન્ડ? ઓપ્શન એ, ધ વિન્ડ, ધ સન, ધ મૂન, ધ અર્થ. કોણ પવનને ચેલેન્જ આપે છે? તો સૂર્ય. એટલે આન્સર શું આવશે? બી, ધ સન. થર્ડ વન, ડેશ વોન ધ ચેલેન્જ. ચેલેન્જ કોણ જીતી જાય છે? તો સૂર્ય, ધ સન. એટલે આન્સર આવશે એ, ધ સન. ફોર્થ વન, વેર હેઝ મમ્મી કેપ્ટ વૃંદાસ પ્રોજેક્ટ વર્ક? મમ્મીએ વૃંદાનો પ્રોજેક્ટ વર્ક ક્યાં મૂક્યો છે? ઇન ધ બેગ, ઓન ધ ટેબલ, ઇન ધ કપબોર્ડ, ઓન ધ સેલ્ફ. તો આન્સર શું આવશે? ઇન ધ કપબોર્ડ, એટલે કે કબાટમાં. મમ્મી પુટ વૃંદાસ ઓડિયો સીડી ઇન ડેશ. મમ્મીએ વૃંદાની ઓડિયો સીડી શેમાં મૂકી હતી? તો વૃંદાની બેગમાં, તેની જે સ્કૂલ બેગ હોય તેમાં. એટલે આન્સર શું આવશે? એ, વૃંદાસ બેગ. સિક્સ્થ વન, વોટ ડઝ ધ સન પ્રોડ્યુસ? સન એટલે કે સૂર્ય શું ઉત્પન્ન કરે છે? લાઇટ એન્ડ હીટ, મિલ્ક, વોટર, પેટ્રોલિયમ. ચારમાંથી આન્સર કયો આવશે? તો એ, લાઇટ એન્ડ હીટ, એટલે કે પ્રકાશ અને ગરમી. લાઇટ એન્ડ હીટ. સેવન્થ, ધ અર્થ એન્ડ અધર પ્લેનેટ્સ મૂવ અરાઉન્ડ ડેશ. અર્થ અને બીજા બધા પ્લેનેટ કોની આજુબાજુ ફરે છે? તો સૂર્યની. એટલે આન્સર આવશે બી, ધ સન. 8 વી ફીલ રેસ્ટલેસ ડ્યુરિંગ ડેશ. આપણે કઈ ઋતુમાં બેચેની અનુભવીએ છીએ? તો આન્સર આવશે એ, સમર. 9th, સાયન્ટિસ્ટ હેવ કન્વર્ટેડ ડેશ. ઓપ્શન એ, હીટ ઇન્ટુ આઈસ, ઇલેક્ટ્રિસિટી ઇન્ટુ હીટ, હીટ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી એન્ડ હીટ ઇન્ટુ વોટર. વૈજ્ઞાનિકોએ કોને કન્વર્ટ કર્યું છે? શેમાં? તો સૂર્યના કિરણોમાંથી જે ગરમી નીકળે છે તો એને વીજળીમાં ઉત્પન્ન કર્યું છે. એટલે આન્સર શું આવશે? સી, હીટ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. નંબર 10, કન્વર્ટ મીન્સ ડેશ. કન્વર્ટનો અર્થ શું થાય છે? ઓપ્શન એ, યુઝ, થ્રો, ચેન્જ ઇન્ટુ, કલેક્ટ. શું આવશે? ચેન્જ ઇન્ટુ, એટલે કે બદલાઈ જવું, ચેન્જ થાય તે. 11, હાઉ ઇઝ ધ ઇન્ડિયન સમર? ઇન્ડિયન સમર કેવો હોય છે? તો હોટ એન્ડ લોંગ, એટલે કે ખૂબ જ ગરમીવાળો અને લાંબો. નંબર 12, વોટ ઇઝ ધ સન? સૂર્ય શું છે? તો સૂર્ય એક તારો છે. એટલે આન્સર શું આવશે? ડી, અ સ્ટાર. Answer the following questions. First one, who says that he is the strongest in the world? Why? કોણે એવું કહ્યું કે તે દુનિયામાં સૌથી વધારે શક્તિશાળી છે અને શા માટે? Answer, the wind says that he is the strongest in the world because he can uproot the trees and can blow off the roofs. પવન શું કહે છે? કે દુનિયામાં હું સૌથી વધારે શક્તિશાળી છું કારણ કે હું વૃક્ષોને ઉખાડી શકું છું અને છાપરાઓને પણ ઉડાડી શકું છું. સેકન્ડ વન, would the wind make the man take off his coat? Why? શું પવન પેલો જે માણસ હોય છે તો તેનો કોટ કાઢી શકે છે? શા માટે? No, the wind could not make the man take off his coat because the man wrapped himself tightly. જોરમાં પવન ફૂંકાયો એટલે પેલો માણસ શું કરે છે કે એકદમ ફિટ તેના કોટને પકડી લે છે, તેમાં રેપ કરી લે છે. થર્ડ વન,
વોટ ડઝ ધ સન ડુ ટુ મેક ધ મેન ટેક ઓફ હિઝ કોટ? સૂર્ય શું કરે છે કે પેલો માણસ તેનો કોટ કાઢી નાખે છે? તો આન્સર શું આવશે? ધ સન શાઇન્સ બ્રાઇટર એન્ડ બ્રાઇટર. સૂર્ય ખૂબ જ તેજસ્વી રીતે પ્રકાશે છે. વધારે પ્રકાશે છે એટલે એમાંથી ગરમી વધારે નીકળે છે અને તેના કારણે પેલા માણસને ગરમી લાગે છે એટલે એનો કોટ કાઢી નાખે છે. ફોર્થ વન, વોટ હેઝ વૃંદા ઇન હર સ્કૂલ? વૃંદાની સ્કૂલમાં શું હોય છે? વૃંદા હેઝ અ પ્રોજેક્ટ ઓન સોલર એનર્જી ઇન હર સ્કૂલ. વૃંદાને તેની સ્કૂલમાં પ્રોજેક્ટ હોય છે શેના વિશે? તો સોલર એનર્જી, સૂર્ય ઉર્જા. ફિફ્થ વન, વાય ઇઝ ધ ઇન્ડિયન સમર વેરી હોટ? આપણો ઇન્ડિયન સમર, ભારતનો ઉનાળો કેમ વધારે લાંબો ગરમ હોય છે? આન્સર, ધ ઇન્ડિયન સમર ઇઝ વેરી હોટ બીકોઝ ધ સન શાઇન્સ વેરી બ્રાઇટલી. કારણ કે આપણા ઇન્ડિયામાં સૂર્ય વધારે પ્રકાશે છે. સિક્સ્થ વન, વોટ ઇઝ ધ સોલર સિસ્ટમ? સૂર્ય પદ્ધતિ એટલે શું? ધ સન ઇઝ અ સ્ટાર. સૂર્ય એક તારો છે. એન્ડ ધ અર્થ એન્ડ ધ અધર પ્લેનેટ્સ મૂવ અરાઉન્ડ ધ સન. પૃથ્વી અને બીજા બધા પ્લેનેટ્સ સૂર્યની આજુબાજુ ફરે છે. દેટ ઇઝ અવર સોલર સિસ્ટમ. આ આપણી સોલર સિસ્ટમ છે. સેવન્થ વન, વાય ડુ વી નીડ એનર્જી? આપણને ઉર્જાની જરૂર કેમ પડે છે? વી નીડ એનર્જી ટુ રન વ્હીકલ્સ. આપણને ઉર્જાની જરૂર શેના માટે પડે છે? તો વાહનો ચલાવવા માટે. લાઇટ અવર હોમ્સ એન્ડ સ્ટ્રીટ્સ. આપણા ઘરોમાં અને સ્ટ્રીટ્સમાં એટલે મહોલ્લાઓમાં પ્રકાશ આપવા માટે. ટુ કુક ફૂડ. રસોઈ બનાવવા માટે. ટુ રન ટીવી સેટ્સ. ટીવી જોવા માટે, ટીવી ચલાવવા માટે. એન્ડ કમ્પ્યુટર્સ. એન્ડ ટુ રન ફેક્ટરીઝ. અને કંપનીઓ ચલાવવા માટે પણ આપણને એનર્જીની જરૂર પડે છે. 8.1 વોટ આર ધ ડિફરન્ટ સોર્સિસ ઓફ એનર્જી? ઉર્જાના બીજા જુદા જુદા સ્ત્રોતો કયા છે? સોર્સિસ એટલે કે સ્ત્રોતો. તો કોલ, પેટ્રોલ, વોટર એન્ડ વિન્ડ આર ધ ડિફરન્ટ સોર્સિસ ઓફ ધ એનર્જી. કોલ એટલે કે કોલસો. ઓકે, કોલસો, પેટ્રોલ, પાણી અને પવનમાંથી પણ આપણને અલગ અલગ પ્રકારની એનર્જી એટલે કે ઉર્જા મેળવવા માટેની આ અલગ અલગ સ્ત્રોતો છે. 9th વન, વોટ હેવ ધ સાયન્ટિસ્ટ ડન વિથ ધેર હાર્ડ વર્ક? The scientists have lighted up the streets at night by using solar energy. વૈજ્ઞાનિકોએ શું કર્યું છે કે રાત્રિમાં લાઇટનો ઉપયોગ કર્યો છે. એટલે કે આ રીતે જે એનર્જીને સ્ટોર કરે છે તો તેનો ઉપયોગ એ લોકોએ મહોલ્લાઓમાં કે જે અમુક સ્ટ્રીટમાં રાત્રે અંધારું હોય તો ત્યાં લાઇટ આપી by using solar energy, સૌર્ય ઉર્જા દ્વારા. and have turned the burn into a blazing with their hard work. અને તેમણે આ એક શ્રાપને એક આશીર્વાદમાં ફેરવી નાખી છે તેમના હાર્ડ વર્કથી. એટલે કે હવે ગામડાઓમાં પણ સૌર ઉર્જા દ્વારા ઉર્જા મળી રહે છે, પ્રકાશ મળી રહે છે મહોલ્લાઓમાં. 10th વન, વોટ હેવ ધ પીપલ ઓફ ગુજરાત સ્ટાર્ટેડ યુઝિંગ? ગુજરાતના લોકોએ હવે શેનો ઉપયોગ કરવાની શરૂઆત કરી દીધી છે? ધ પીપલ ઓફ ગુજરાત હેવ સ્ટાર્ટેડ યુઝિંગ સોલર કુકર્સ, સોલર હીટર્સ, સોલર બેટરીઝ એટસેટ્રા. આપણા ગુજરાતના લોકોએ હવે સોલર કુકર, સોલર હીટર અને સોલર બેટરીનો ઉપયોગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. Now we will see true or false. First one, the sun is the major source of energy. સૂર્ય તે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. ઓકે, તો શું આવશે? ટ્રુ. The sun is a star. True. The sun is the only source of energy. સૂર્ય તે એક જ સ્ત્રોત છે શેના માટે? ઉર્જા મેળવવા માટે.
શું આવશે? ફોલ્સ. બીજા બધા પણ સ્ત્રોતો છે. સોલર એનર્જી ઇઝ ધ એનર્જી ફ્રોમ ધ સન. ટ્રુ. સોલર એનર્જી can light bulbs and illuminate our homes, offices and streets. સોલર એનર્જી દ્વારા આપણે બલ્બ સળગાવી શકીએ છીએ, પ્રકાશિત કરી શકીએ છીએ આપણા ઘરને, ઓફિસને એટલે મહોલ્લાને. ઓકે, તો આન્સર શું આવશે? ટ્રુ. 6. સાયન્ટિસ્ટ કન્વર્ટ ધ સન રેઝ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. શું આવશે? ફોલ્સ. ઓકે, તો જવાબ શું આવશે કે સનરેઝમાંથી એટલે કે સૂર્યના કિરણોમાંથી જે ગરમી નીકળે છે ને, ઓકે, હીટિંગ, તો તે ગરમીને એ લોકોએ ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરી છે. ઓકે, એટલે અહીં આવશે ફોલ્સ. There is a ray of hope that we will use solar energy for remote areas. True. And last one. Food cannot be cooked with energy from the sun. Food cannot be cooked with energy from sun. એટલે કે સૂર્યમાંથી જે ઉર્જા મળે છે તેમાંથી આપણે ખોરાક પકવી શકતા નથી, ખોરાક બનાવી શકતા નથી. તો શું આવશે? ફોલ્સ. આપણે બનાવી શકીએ છીએ. ઓકે, તો અહીં આપણા 4th યુનિટના MCQ ક્વેશ્ચન આન્સર એન્ડ ટ્રુ ફોલ્સ કમ્પ્લીટ થાય છે. યુ હેવ ટુ રાઇટ ઇન યોર ઇંગ્લિશ ફેર બુક. થેન્ક યુ.